नमस्कार दर्शक मित्रों, महामंथन में आपनो स्वागत छे। हूँ छू ईशुदान गढ़वी। आज महामंथन में चर्चा करीशुं शुं फरी सर्जिकल स्ट्राइक पर थई शके छे। 1947 में भारत अने पाकिस्तान आजाद थया, आ साथे ज भारतना टुकड़ा पण पड़ी गया अने टुकड़ा पड़ीने पाकिस्तान सर्जायुं। पाकिस्तान 14 ऑगस्टे आजाद थयुं तो भारत 15 ऑगस्ट। आजे भले बंने देशों अंग्रेज शासनमांथी आजाद थवा पर उजवणी करता होय, परंतु भारत अने पाकिस्तान समयांतरे दुश्मन बनी गया। भारत अने पाकिस्तानी जनता में कोई झेर न हतु, परंतु धीरे धीरे राजनीति नो फायदो लेवा झेर ओकता नेताओं आखरे भारत अने पाक ने ए हदे दुश्मन बनावी दीधा कि आजे बने एक ज बापना बने भाईओ दररोज सरहद पर गोळीओ छोड़े छे। पाकिस्तान नु जाने के पोते ज रक्षण करता होय तेवा आतंकवादीओ अने आकाओ પણ આમાં પોતાના ફાયદા લેવા માટે ઉમટી પડ્યા છે। આજે પાકિસ્તાન સંપૂર્ણપણે લોકશાહી હોવા છતાં પણ લશ્કરના અને આતંકવાદીઓના દબાવમાં ચાલે છે, અને આથી જ ભારત સતત માનવતાહીન આતંકવાદીઓનો ભોગ બની રહ્યું છે। તો બીજી તરફ આતંકવાદીઓના ઈશારે પાક સેના પણ વારંવાર ભારત પર હુમલા કરી જાણે કે લલકારતું હોય ભારતને, એવો માહોલ ઊભો થઈ રહ્યો છે। આથી જ આજે ભારતના સેનાના વડાએ કહેવું પડ્યું છે કે જો પાકિસ્તાન હવે સરખું નહીં રહે અને હુમલાઓ ચાલુ રહેશે તો ભારતે ફરી સર્જિકલ સ્ટ્રાઇક કરવી પડશે। ત્યારે સવાલ એ પણ ઊભો થાય છે કે શું પાકિસ્તાન ગોળીની ભાષામાં જ સમજી શકે છે? અગાઉ વારંવાર ભારત પર હુમલો કરતું પાક 1971માં એક ભાગલાનું સાક્ષી બની ચૂક્યું છે, ત્યારે ફરી બાંગ્લાદેશની જેમ બલુચિસ્તાન ગુમાવવા તો નથી માંગતું ને પાકિસ્તાન? આર્મી ચીફ બિપિન રાવતે પાકિસ્તાન તરફથી વારંવાર કરવામાં આવતા સીઝ ફાયરના ઉલ્લંઘનને લઈને ચેતવણીના સૂરમાં જણાવ્યું છે કે પાકિસ્તાન સીઝ ફાયરનો ઉલ્લંઘન કરશે તો ફરી એકવાર સર્જિકલ સ્ટ્રાઇક થઈ શકે છે। આર્મી ચીફ બિપિન રાવતે જણાવ્યું કે થોડા દિવસોથી સીઝ ફાયરના ઉલ્લંઘનની ઘટનાઓમાં ઘટાડો થયો છે। પાકિસ્તાન હજી સમજશે નહીં અને સરહદ પર છમકલાઓ ચાલુ રાખશે તો સર્જિકલ સ્ટ્રાઇક જેવા કદમ ભારત ઉઠાવી શકે છે। इसका जो हमारा जो मकसद था, आपने मकसद समझना है, मकसद ये था कि अगर हमारे ऊपर इस तरह के हमले लगातार होते रहे तो हम इस तरह की कार्रवाई कर सकते हैं, और इस तरह की कार्रवाई एक बार हमने दर्शा दी है, और अगर वहां से हमारे को सही मैसेज और सही संदेश नहीं आते हैं, सही संदेश मीन्स ग्राउंड लेवल सिचुएशन पे अगर हम देखते हैं कि उधर से बढ़ावा मिल रहा है आतंकवाद को और उधर से लगातार सीज फायर पे उल्लंघन किया जा रहा है तो हम कार्रवाई करेंगे दोबारा। लेकिन पहले हम देखना चाहते हैं, ये बहुत अभी समय कम हुआ है, इसको थोड़ा आगे देखना पड़ेगा कि किस तरह से कार्रवाई होती है। अगर ये कार्रवाई सही तरीके से चलती रही तो मैंने कहा है हम तो चाहते हैं कि अमन शांति बने रहे सरहद के ऊपर। આર્મી ચીફ બિપિન રાવતે કહ્યું પાકિસ્તાનના પ્રોક્સી વોરના કારણે ભારતમાં સામાજિક વાતાવરણને નુકસાન પહોંચે છે। ભારતે પીઓકેમાં સર્જિકલ સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનને સબક શીખવાડ્યું છે। પાકિસ્તાનને બોલા થા કે સીઝફાયર કા ઉલ્લંઘન ના હો તો અચ્છા રહેગા। ઉનકે ડીજીએમઓ સે હમારે ડીજીએમઓ કી બાત હુઈ થી કે જો ઉસકે બાદ જો સ્ટ્રાઇક કે બાદ જો બાકી કાર્યવાહી હુઈ થી ઉસકે બાદ જો હરકત હુઈ થી ઉસકે બાદ સીઝફાયર વાયોલેશન ભી બઢે થે તો ઉનકી તરફ સે હમે એક સંદેશ આયા થા કે સીઝફાયર વાયોલેશન જો હૈ ઇસકો અગર કમ કિયા જા સકે ઉસકે બાદ કુછ હાલત મે સુધાર ભી આઈ હૈ। ઇસ વક્ત આપ દેખેંગે કે જો સીઝફાયર વાયોલેશન જો ચલ રહે હૈ બોર્ડર પે ઉસ પે કુછ ઘટોતરી હુઈ હૈ, કુછ હદ તક સીઝફાયર વાયોલેશન મે કમી હુઈ હૈ। ઘુસપેઠ કી જો કોશિશ હૈ વો તો લગાતાર ચલ રહી હૈ ઓર ઉસકો હમ हमारे जवान जो हैं वहाँ बैठे हैं उसको नाकाम कर रहे हैं। आर्मी चीफ ए पाकिस्तान ने फरी एक बार सर्जिकल स्ट्राइक ने चेतावनी आपी ने सान मा समझी जवानों कहू छे पाकिस्तान तेनी हरकतों थी बाज नहीं आवे तो भारत पाकिस्तान ने पाठ भणावा माटे सर्जिकल स्ट्राइक करता अचकाशे नहीं। ब्यूरो रिपोर्ट, वीटीवी न्यूज। तो दर्शक मित्रों, रावत नो रणकार जे रीते એક પાકિસ્તાન દ્વારા સતત સીઝ ફાયર કરી અને હુમલાઓ કરવામાં આવે છે એના ઉપર આજે મહામંથનમાં આપણે ચર્ચા કરીશું। વાત મુદ્દાની એ છે કે સર્જિકલ સ્ટ્રાઇક બાદ પણ
पाकिस्तान से सुधरियो नहीं। पाकिस्तान भले लोकशाही हो, लोकशाही थी जीती सरकार बनती हो, बनी रही हो, चाली रही हो, परंतु आजे पण संपूर्णपणे ए लोकशाही पाकिस्तान में नहीं एवं कही शकाय। कारण के पाकिस्तान ना मोटा भाग नु शासन छे ए लश्करी अथवा लश्कर चलावे छे अथवा लश्कर ना दबाव थी चाले छे, अने लश्कर छे ए हमेशा ए आतंकवादियों थी प्रभावित रह्यु छे। अने त्याना पाकिस्तान ना नेताओ पण खरेखर जे रीते भारत विरुद्ध जेटलो जे रोके एटली सत्ता एनी वधारे चाले छे, ने एना हिसाबे ज जम्मू कश्मीर नो बानु होय के कोई अन्य, परंतु सतत भारत उपर हुमलाओ छे ए पाकिस्तान करतु आव्यु छे। 1947 मां आजाद थयु छे त्यार बाद बन्ने देशोए सरहद पर संरक्षण पाछळ हजारो करोड़ो रूपिया खर्चे छे। पाकिस्तान मां सारी रीते जमवानुं पण नथी मळतुं। आ समग्र मामला उपर आपणे चर्चा करीशुं। आपणी साथे सुधीर रावल पण जोडाया छे अने बीजा महानुभावो पण जोडाशे। सुधीरभाई, जे रीते पाकिस्तान द्वारा सतत सीजफायरनुं उल्लंघन करवुं, सतत हुमलाओ करवा, एक तरफ એવી વાત આવી રહી છે કે પાકિસ્તાનની સેના અથવા તો આતંકવાદીઓ બંને દરરોજ હુમલાઓ કરે છે અને મહિનામાં એકાદ શહીદ આપણો જવાન થાય છે, કઈ રીતે આ પાકિસ્તાન જઈ રહ્યું છે? તમે જો ઈશુદાનભાઈ, પાકિસ્તાનની રચના તે મૂળભૂત રીતે એક ધર્માંધતાથી થઈ, ધર્મના આધારે ત્યાં રચના થઈ। ભારત અને પાકિસ્તાનની સરખામણી તો કોઈ રીતે થઈ શકે એમ નથી। ભારતમાં બિન સાંપ્રદાયિક એટલે સર્વધર્મ સંભાવની રીતે, અને જે આજ સુધી લોકશાહી અહીંયા ટકી છે એના અનેક કારણો છે। એનું કારણ છે કે ધર્મના આધારે આવી વાતો જ્યાં આગળ ત્યાં થાય છે એ અહીંયા નથી થતી। ભારત અને પાકિસ્તાન વચ્ચે જે આ છમકલાઓને યુદ્ધ થયા કરે છે આતંકવાદીઓ, એની પાછળ પણ આ એક નફરતની રાજનીતિ છે। ત્યાંના રાજકારણીઓની અંદર પણ ભારત વિરોધ જ્યારે તમે કરો ત્યારે ત્યાંના રાજકારણીઓ ટકી શકે છે। તમે જો લોકશાહી, તમે બરાબર કીધું કે લોકશાહી સરકારો છે, પણ લોકશાહી સરકારોને ટકવા માટે એ લોકોએ લશ્કરને છૂટો દોર આપવો પડે છે। લશ્કર જે રીતના ભારતના નફરતની વાતો કરે છે ત્યારે ત્યાં ટકે છે, પણ અનફોર્ચ્યુનેટલી જોકે ભારતની અંદર પણ એવું વાતાવરણ હવે થવા માંડ્યું છે જે થવું જરૂરી નથી। પણ તમે યાદ રાખો કે ત્યાં લડાઈની અંદર માહોલ કરવાની વાત, જે યુદ્ધનો જોર આ લોકો ગમે તેટલું કર્યા કરે, યુદ્ધ એટલું ઈઝી છે નહીં। યુદ્ધ આજે પણ કરવું હોય તો દેશની 100% પબ્લિક ઇશ્યુ હોય છતાંય ના કરી શકાય એવા ઘણા પરિમાણો છે। બિલકુલ સુધીરભાઈ, જે રીતે વાત કરીએ વિશ્લેષકોનું અથવા તો આપણું જે રીતે રિસર્ચ ટીમનું માનીએ, તો ભારત અથવા પાકિસ્તાન આપણે વધીને 15-16 દિવસ યુદ્ધ કરી શકીએ। કારણ કે એમાં પણ આપણી એટલી આર્થિક ખુમારી પણ થઈ જાય, જવાનોની ખુમારી તો અલગ, પરંતુ આર્થિક ખુમારી પણ એટલી થઈ જાય કે એ યુદ્ધના કારણે આપણે 10 વર્ષ ભારતના વિકાસને બ્રેક લાગી શકે, અને એટલા માટે જ આપણે હંમેશા ઈચ્છીએ છીએ કે યુદ્ધ ન થાય। પરંતુ છતાં પણ પાકિસ્તાની આતંકવાદીઓની અવડચંડા એને તો ક્યાંક ડામવાની જરૂર છે। એટલે જે રીતે ભારતે હમણાં એક સર્જિકલ સ્ટ્રાઇક કરી, એ ત્રીજું આ નેત્ર ખોલી બતાવ્યું કે ભાઈ આવું અમે કરી શકીએ છીએ, એક મેસેજ આપ્યો, ભલે કોઈ મોટી ખુવારી ન કરી આ છે, પણ જે વારા ઘડિયા જે છમકલા થયા એને ભારત તરફથી કોઈ જવાબ જ ન દેવાય, તો લશ્કરને છૂટ આપી જે રીતે કેન્દ્ર સરકારે કે ભાઈ તમે તમારી મેળે નિર્ણય લઈને આવા વખતે તમે પ્રહાર કરી શકો, એટલે એક મેસેજ એવો ગયો કે હવે લશ્કર પણ એક્ટિવ થશે। આપણી એક રાજકીય પ્રક્રિયાઓ, વહીવટી પ્રક્રિયાઓની અંદર એ લોકો જે ગેરલાભ લેતા હતા એના ઉપર તો ચોક્કસ કાબૂ આવે। પણ મને એમ લાગે છે કે પાકિસ્તાનની રાજનીતિ એવી છે કે ત્યાં લશ્કર, આતંકવાદીઓ અને લોકશાહી સરકાર આ ત્રણેય એકદમ પેરેલલ બળો છે, એટલે તમારે જો આતંકવાદીઓ સામે લડવું હોય તો લશ્કરને રીતે સાથે જ લડવું પડે, અને લશ્કરને બે ને કરવું તો તમારે લોકતાંત્રિક સરકારને સપોર્ટ આપવો પડે, એટલે આ બહુ પેચીદી પરિસ્થિતિ છે ત્યાં આગળ। સુધીરભાઈ, જે રીતે 1971 ભારતે યુદ્ધ કરવું પડ્યું હતું અને યુદ્ધ કર્યું હતું, ઇન્દિરા ગાંધી ત્યારે પ્રાઇમ મિનિસ્ટર હતા, પરંતુ એ યુદ્ધમાં પાકિસ્તાને એક ભાગ ખોયો હતો, એટલે કે બાંગ્લાદેશનો જન્મ થયો, બરાબર? હવે જે રીતે પાકિસ્તાન હજુ પણ એ શીખ નથી લઈ રહ્યું અને વધુ ને વધુ આતંકવાદીઓના અથવા તો સેનાના દબાવમાં આવીને કોઈ એવું પગલું ભરી રહ્યું છે જેના કારણે બલુચિસ્તાન પેદા થઈ શકે છે અથવા તો બલુચિસ્તાનનો જન્મ થઈ શકે છે। કારણ કે બલુચિસ્તાનના નેતાઓ છે એ સતત નરેન્દ્ર મોદી અથવા તો ભારતને એક સપોર્ટર તરીકે માની રહ્યા છે। તમને નથી લાગતું કે પાકિસ્તાન આવું જ જો કરતું રહ્યું તો બલુચિસ્તાનનો ઉદ્ભવ થઈ શકે છે? આવું ચોક્કસ થઈ શકે, કારણ કે એક રીતે જે રીતે ઇન્દિરા ગાંધીએ જડબાતોડ જવાબ આપીને બાંગ્લાદેશને બનાવી દીધું, ત્યાં તે વખતે શેખ મુજીબુર રહેમાન હતા,
શેખ મુજીબુર રહેમાનની સામે એટલું બધું, એટલે ભારતે સપોર્ટ આપ્યો અને પૂર્વ પાકિસ્તાનને અલગ કરના કર બાંગ્લાદેશ, કારણ કે એ બહુ જરૂરી હતું. અત્યારે પણ જે રીતે પાકિસ્તાનની આર્થિક પરિસ્થિતિ અંદરથી ખોખલી થઈ ગઈ છે, એટલે અને છતાંય આવી અવળચંડાઈ કરે છે, તો છેલ્લે શું થાય? અત્યારે બલુચિસ્તાન એ લોકો સ્વતંત્રતા માંગે છે અને ભારત ચોક્કસ જ, ભારત હમણાં નરેન્દ્ર મોદીએ એક વખત સરસ રીતે સીધું નહીં પણ આડકતરી રીતે એમ કીધું કે એના વખાણ કર્યા, બલુચિસ્તાનના લોકોનો આભાર માન્યો, ત્યાર પછી તેવું સાબિત થઈ ગયું કે ભારતની, ભારતનો સોફ્ટ કોર્નર એ બલુચીઓ પ્રત્યે છે. તો આજે નહીં ને કાલે રણનીતિની દ્રષ્ટિએ જો વ્યૂહાત્મક રીતે તમે જુઓ તો ભારત ચોક્કસ બલુચિસ્તાનને સપોર્ટ આપે, ભલે શરૂઆતમાં સીધો સપોર્ટ ન આપે પણ આડકતરો સપોર્ટ આપીને તે જે બલુચિસ્તાન જો થતું હોય તો ભારત એના લાભમાં છે એવું તો એ ચોક્કસ જ વિચારે. અને ચાઇનાના ઇશ્યુ પાછા બીજા આવે છે કે જે કેમ તરત ઈઝી નથી, પણ એ વસ્તુ તમે જે કીધું શક્ય ચોક્કસ છે, આવનારા વર્ષોમાં શક્ય છે. જે રીતે સુધીરભાઈ આવનારા સમયમાં, કારણ કે પાકિસ્તાન છે એ ખોખલું થઈ રહ્યું, તમે કીધું આર્થિક રીતે પણ એ પતન ના આરે છે એમ કહી શકાય, બિલકુલ ખાવાના પણ ફાફા છે પાકિસ્તાનમાં અને ઘણા બધા જોબ વિહીન પણ છે. પરંતુ જે રીતે 1947માં પાકિસ્તાન પણ એક તરફ આઝાદ થયું હતું, એક તરફ આપણે પણ આઝાદ થયેલા, બરાબર, આગલા દિવસે પાકિસ્તાન, એટલે કે 14 ઓગસ્ટ 1947 પાકિસ્તાન આઝાદ થયું, 15 ઓગસ્ટ આપણે આઝાદ થયા. આપણે ભારતમાં એ સ્થિતિએ જોતા ઘણો જ વિકાસ કર્યો છે, બરાબર. આજે ભારત છે એ 10 અગ્રણીય દેશોમાંના એક કહી શકાય એટલી સ્થિતિએ વિકાસ કર્યો છે, એની સામે પાકિસ્તાનમાં કશું જ વિકાસ નથી. છતાં પણ પાકિસ્તાન કેમ હજુ પણ જમ્મુ કાશ્મીરના આરાગ લાગ આરાપે છે, હુમલાઓ કરે છે? અરે ભાઈ જે છે એને સાચવો ને, તો એવું કેમ નથી થતું? શું એનું રીઝન છે? ઓલું કે ને આપણા ગુજરાતમાં આપણા લોકો માટે કે પ્રાણ ને પ્રકૃતિ સાથે જાય, મતલબ કે જન્મ વખતે જે પ્રકૃતિ જેના આધારે પાકિસ્તાન રચ્યો છે એ પ્રકૃતિ ઉપર ચાલ્યો છે. કદાચ કે ને લાતો કે ભૂત બાતો છે નહીં માનતે, એવી રીતનું લાતો કે ભૂત બાતો છે ને જો પાકિસ્તાનને પાઠ ભણાવો હોય તો કદાચ યુદ્ધ એક જ નિર્ણય મહત્વનો હોઈ શકે, પણ એ શા માટે તરત થઈ શક્યો છે? તમે જે કીધું બલુચિસ્તાન, તો હજી એને કાલે ભારતને વિચાર આવે ને લડાઈ ચાલુ કરી દે અને બલુચિસ્તાનને ટુકડા કરી નાખે અને એને સરળ, એવું તો થઈ શકવા નથી, કારણ કે એમાં આખો આંતરરાષ્ટ્રીય સમુદાય ભારતની વિરુદ્ધ થઈ જવાનો જોખમ હોય. જેમ આપણા મિત્રો હોય એવી રીતના એ બીજા દેશો એના મિત્રો હોય. ચાઇના કદાચ સીધે સીધું જે રીતે ઇકોનોમિકલ કોરિડોર ત્યાંથી પસાર થાય છે, એ તો આખે આખું ચાઇનાને એ લોકોએ જે સમજૂતીઓ કરી હોય, એટલે પાકિસ્તાનનો પ્રદેશ ચાઇનાના હસ્તક છે એવું કહી શકાય. એટલે તમે જો દાખલા તરીકે એના પર આક્રમણ કરો તો ચાઇના જે છે સીધે સીધું તે લડાઈની અંદર સીધું જ ઇન્વોલ્વ થઈ જવું, એને પોતાના હિતો જાળવવા માટે પણ થવું પડે. અને એક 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 બાજુ ચીન છે એ ક્યાંક ને ક્યાંક અવળચંડાઈ કરી જ રહ્યું છે, કારણ કે ચીન છે હંમેશા સપોર્ટ કરી રહ્યું છે. હાફિઝ સૈયદની વાત હોય કે યુએનમાં ભારતને સ્થાન મળવાની વાત હોય, તો ચીન છે એના કારણે પાકિસ્તાન હંમેશા એ બળમાં રહે છે કે મારી મારા સપોર્ટેડ છે. આમાં વ્યૂહાત્મક કાશ્મીરનો પ્રદેશ એવો છે ને કે એ આંતરરાષ્ટ્રીય રીતે જો ભૌગોલિક રીતે જો તો એટલો બધો સ્ટ્રેટેજિક છે અંતર કે આખે આખા તમારા દેશના બીજા કેટલાય હિતો સાચવવા હોય તો એ કાશ્મીર બહુ અગત્યનું છે. એટલે અત્યારે કાશ્મીર ઉપર કબજો જમાવવા માટે દરેક જણા આતુર હોય. આપણે જ્યારે કાશ્મીરની પ્રજાએ ભારતની સાથે જોડાવાની વ્યક્ત કરી, એટલે 370ની કલમ એ પણ વિવાદિત છે, પણ એ આપણે ભારત સાથે જોડાણ, એટલે અત્યારે આપણો ભારતનો જે ભાગ છે, પણ પાકિસ્તાનને બળવો કરીને અડધે સુધી આવી ગયો, એટલે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર. અને એ જે પ્રદેશ એટલો વ્યૂહાત્મક છે, તમે જો ઉપર તે ચીન જે છે એનો રીતે કબજો છે, પણ આ આખા કાશ્મીરનું જુઓ તો ત્યાં ભારત ચીન અને પાકિસ્તાન ત્રણેયની હાજરી છે. અને આઝાદ કાશ્મીરની અંદર તો એ લોકો આખા આતંકવાદીઓનો અડ્ડા જ બનાવી દીધા છે. એટલે હવે વ્યૂહાત્મક જગ્યા ઉપર સંપૂર્ણ કબજો જમાવવાનો ત્રણેય દેશોનો જે કઈ, ભારતનો તો પોતાનો હક છે પણ પેલા બે દેશો એ જગ્યા છોડવા માંગે જ નહીં, કારણ કે એના વ્યૂહાત્મક હિતો એની સાથે સંકળાયેલા છે. સુધીરભાઈ એક વાત આવે કે જ્યારે નવાઝ શરીફ અહીંયા આવેલા, નરેન્દ્ર મોદી જ્યારે સત્તા હાંસલ કરવાના હતા ત્યારે શપથ ગ્રહણ સમારોહમાં, ત્યારબાદ નરેન્દ્ર મોદીની માતુશ્રી માટે સાડી મોકલવી પાકિસ્તાનથી, એવું લાગતું હતું કે ક્યાંક સંબંધો છે સુધરી જશે. પરંતુ શું આ નવાઝ શરીફ પણ આતંકવાદીઓ અને લશ્કરના સેનાના દબાવમાં આ પગલાં ભરી રહ્યા હોય? મને એવું લાગે છે જે એમાં નરેન્દ્ર મોદીની ટીકા થાય છે એ કદાચ વ્યાજબી નથી. તમે ડિપ્લોમસીની રીતે જુઓ તો દાખલા તરીકે માનો કે તમે ભાઈબંધીથી જ આગળ વધાય, એ તો અટલજીએ પણ પ્રક્રિયા શરૂ કરી હતી શાંતિ મંત્રણા,
કોઈ આપણે જ્યારે શાંતિના પેલા પૈગામ લઈને જવા વાળા હોય તો એ વસ્તુ ખોટી બી નથી. અને ડિપ્લોમસી એવી રીતના કરી કે દરેક ભારત અને પાકિસ્તાનની જનતા વચ્ચે તમે જુઓ ને ઈશુદાનભાઈ, તો આમ લગભગ એવો કોઈ વેર નહીં મળે. તમારી બાજુમાં અહીંયા ભારત ને મુસ્લિમો જેમ હળી મળીને રહે છે, ભારત ને પાકિસ્તાનની પ્રજાઓ હળી મળીને રહે. બિલકુલ બિલકુલ. સુધીરભાઈ, આપણી જોડે વડોદરાથી મનુભાઈ જાની પણ જોડાયા છે, રક્ષા વિશેષજ્ઞ છે. મનુભાઈ, વીટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે રીતે વાત થઈ રહી હતી, આજે ફરીથી સેનાના અધ્યક્ષે કહેવું પડ્યું છે કે જો પાકિસ્તાન સખણું નહીં રહે તો ફરી સર્જિકલ સ્ટ્રાઇક કરી શકાય છે અથવા તો થઈ શકે છે. શું હજુ પણ પાકિસ્તાન સખણું નથી રહેતો અને કયા રીઝન હોય છે? કારણ કે પાકિસ્તાન જે રીતે એટેક ચાલુ રાખે છે, આતંકવાદીઓના દબાવમાં હશે કે પછી લશ્કરના દબાવમાં હશે, કે શું આખું ચિત્ર છે, પાકિસ્તાન કરવા શું માંગી રહ્યું છે? આપણે આમાં એક વસ્તુ સમજી લેવાની ખાસ જરૂર છે કે પાકિસ્તાનમાં સત્તાના ત્રણ સેન્ટર છે. એક તો લોકશાહીની ચૂંટાયેલી સરકાર, બીજું આર્મી, અને ત્રીજું જે આતંકવાદીઓ. આતંકવાદીઓ જે છે એ લશ્કરના થોડા કંટ્રોલમાં છે, પૂર્ણ કંટ્રોલમાં નથી. અને લશ્કર તો સરકારના કંટ્રોલમાં બિલકુલ નથી. એટલે જે વસ્તુ થાય છે એ બધી એકબીજાથી ઇન્ડિપેન્ડન્ટ કામ કરવા વાળા છે બધા. કોઈ એક હાથું સત્તા હોય તો બધું કંટ્રોલ થઈ શકે. નવાઝ શરીફના હાથમાં લશ્કર ઉપર કોઈ પણ સત્તા નથી. નવાઝ શરીફના હાથમાં આતંકવાદીઓ ઉપર કોઈ પણ સત્તા નથી. બિલકુલ. આતંકવાદીઓનો દોરી સંચાર લશ્કર જરૂર કરે છે, પરંતુ સંપૂર્ણ રીતે તેમના કાબુમાં નથી. એટલે એ લોકો પોતપોતાના હિતો તરફ ધ્યાન રાખી અને હુમલાઓ કરે છે. અચ્છા મનુભાઈ, જે રીતે એટલે બોલો બોલો. કર્નલ જાની, હલો મનુભાઈ, જે રીતે પાકિસ્તાન જે રીતે 1971માં પણ આપણે યુદ્ધ કરવું પડ્યું હતું અને એનામાં બાંગ્લાદેશ છૂટું પડ્યું હતું, શું આ રીતે થશે તો એક યુદ્ધની સ્થિતિ પેદા થઈ શકે? અથવા તો સર્જિકલ સ્ટ્રાઇક થી વધુ પડતા આતંકવાદીઓ ઉશ્કેરાય છે અને વધુ હુમલાઓ કરે છે, તો આનો બીજો રસ્તો શું હોઈ શકે? જો આપણે એક વસ્તુ બહુ સમજી લેવાની જરૂર છે, આપણી પાસે પૂરતી તાકાત છે અને પૂરતા હથિયારો છે. આપણે કોઈથી ડરીને રહેવાની જરૂર નથી. આતંકવાદીઓ હુમલો કરશે એવું ડરી અને સર્જિકલ સ્ટ્રાઇક ના કરવી એવું ના હોઈ શકે. સર્જિકલ સ્ટ્રાઇક શું છે એ બહુ સમજવું ખાસ જરૂરી છે, અને એના માટે ક્યાં ક્યાં પરિબળો વિચારવા પડે એ પણ ખાસ જરૂરી છે. આપણી સાથે એનબી ગોહિલ પણ છે. કોઈથી ડરીને રહેવાની જરૂર નથી. બિલકુલ બિલકુલ ગોહિલ સાહેબ, જે રીતે વાત થઈ રહી છે કે ડરીને રહેવાની જરૂર નથી, બિલકુલ. પરંતુ કદાચ આપણે યુદ્ધની પરિસ્થિતિ પેદા થાય તો આર્થિક રીતે કેટલું ભારતને નુકસાન વેઠવું પડે, અથવા તો કેટલી સ્થિતિ છે ભારતમાં અને પાકિસ્તાનમાં કે એટલા દિવસો સુધી આપણે યુદ્ધ છે એ કરી શકીએ? યુદ્ધ અને આર્થિક સ્થિતિ બંનેનો સાથે આપ વિચાર ના કરી શકો. સાર્વભૌમત્વનો સવાલ આવે અને દેશ માટે આફત આવે કે પડોશી દેશ હોય કે ગમે તે દેશ ઉપર હુમલો કરે ત્યારે કોઈ પણ વસ્તુ જોવામાં આવતી નથી. આર્થિક વિકાસ સેકન્ડરી થિંગ છે, દેશ બચશે તો આર્થિક વિકાસ જરૂર થવાનો છે. પરંતુ આપણને જ્યારે જ્યારે યુદ્ધ ઠોકાયું છે અત્યાર સુધી પાકિસ્તાન સાથેનું, એ ઓચિંતું જ છે, અને એમાં હિન્દુસ્તાન હંમેશા જીત્યું છે પાકિસ્તાનથી. એટલે પડોશી દેશ અત્યારે ગમે તે માથાવડ કરે અને એવા છમકલા કરે તો એનો અર્થ એટલો જ હોઈ શકે કે શૂટ એટ સાઇટ, જેવા દાખલ થાય એને ચેલેન્જ કરો અને પૂરા કરો. એમને બચાવવાની કોઈ શક્યતા જ નથી અને બચાવવા જોઈએ જ નહીં, કારણ કે આટલા બધા કોર્ટ કેસો ચાલે, લાંબા લાંબા ચાલે અને ડોઝિયર આપો, તે છતાં એ લોકો માનવા તૈયાર નથી. બિલકુલ, એને શૂટ એન્ડ સાઇડ જ કરવું પડે. અને એ જ એક માત્ર એવું કહી શકાય, કારણ કે ભારતની જનતા પણ એક ઈચ્છી રહી છે કે ખર્ચાઓ કરી અને આ લોકોને જેલમાં જ બિરિયાનો ખવડાવીને ક્યાં સુધી આપણે ટકાવી રાખશું. બિલકુલ, આ અંગેની મામંત્રમાં આપણે આગળ પણ ચર્ચા ચાલુ રાખીશું, પરંતુ સમય થયો છે એક વિરામનો. મળીએ છીએ વિરામ બાદ. We'll be right back.
મહામંથન માં વિરામ બાદ દર્શક મિત્રો આપનું સ્વાગત છે. આપણે ચર્ચા કરી રહ્યા છીએ રાવત નો રણકાર. આપણી સાથે ત્રણે ગેસ્ટ જોડાયેલા છે. સુધીરભાઈ રાવલ છે, એનડી ગોયલ છે અને કર્નલ મનુભાઈ જાની છે. કર્નલ સાહેબ, આપણે પૂછવા માંગીશ ફરીથી કે જે રીતે પાકિસ્તાન છે એ વારંવાર એટેક કરી રહ્યું છે, શું આનો કોઈ રસ્તો ભારતે શોધવો તો પડશે? કારણ કે જે રીતે સરકારો બદલાય છે, જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે વારંવાર એવા આક્ષેપો થતા હતા કે ભાઈ કેન્દ્રની સરકાર બરોબર એક્શન નથી લેતી, પાકિસ્તાનને એની ભાષામાં જવાબ નથી આપતી, પછીથી એક સર્જિકલ સ્ટ્રાઇકને બાદ કરતા કોઈ એવો પગલો લીધો નથી. શું તમે માનો છો કે આપણે ક્યાંક પગલાં લેવામાં જ હજુ પણ માર ખાઈએ છીએ અથવા તો ઢીલા પડીએ છીએ? આપણો જે પાકિસ્તાન સાથેનો પ્રોબ્લેમ છે એ લોંગ ટર્મ પ્રોબ્લેમ છે. હમણાં મેં જેમ સમજાવ્યું કે પાકિસ્તાનમાં સત્તાના ત્રણ સેન્ટર છે અને એ ત્રણે અલગ અલગ વિચારે છે. પાકિસ્તાનમાં જ્યાં સુધી મજબૂત લોકશાહી નહીં થાય અને લશ્કર ઉપર કંટ્રોલ નહીં આવે ત્યાં સુધી આપણે આવી જ પરિસ્થિતિમાં રહેવું પડે. તો આપણે શું કરવું જોઈએ? કારણ કે એ સ્થિતિ મને નહીં લાગતી કે ટૂંક સમયમાં આવે. કારણ કે જે રીતે નવાઝ શરીફની સરકાર છે, એ પહેલા મુશરફે આખું શાસન એ કબજે કરી લીધું હતું, રાષ્ટ્રપતિ શાસન. તો આ સ્થિતિ છે પાકિસ્તાનમાં હજુ પણ લાંબો સમય ચાલે તો શું આપણે દરેક જવાનના શહીદ આપણે કેટલી વહોરીશું જવાનોની શહીદી? આપણે જે છેલ્લે સર્જિકલ સ્ટ્રાઇક કરી એ પછી એ લોકો પણ ગભરાયેલા છે, ખાસ કરીને આતંકવાદીઓ. અને આપણે સમજવું જોઈએ કે આતંકવાદીનું મિશન શું છે અને આપણી સર્જિકલ સ્ટ્રાઇકનું મિશન શું છે. આપણે જેમ આપણા અત્યારના ચીફ જનરલ રાવત સાહેબે કીધું એ પ્રમાણે જરૂર પડે ફરીવાર સર્જિકલ સ્ટ્રાઇક કરીશું. અને એમને અત્યાર સુધી ક્યારેય પણ આવો જડબાતોડ જવાબ મળેલો નહીં. હવે જો આપણે આવા પ્રયત્નો અને પૂરી તૈયારી સાથે ચાલુ રાખીશું તો એમને પણ આપણા પ્રદેશોમાં આવતા જરૂર બિલકુલ એનડી ગોયલ સાહેબ પણ વિચારવું પડશે. અને બરોબર, અને આપણે વિચારવું પડશે. અને બીજું એવું છે કે આપણી પણ તૈયારી હજુ પણ ઘૂસણખોરી ના થઈ શકે એ માટેની વધારે સતર્કતાની પણ જરૂરત છે. બિલકુલ, એનડી ગોયલ સાહેબ પણ આપણી સાથે છે. ગોયલ સાહેબ, જે રીતે પાકિસ્તાન દ્વારા સર્જિકલ સ્ટ્રાઇક બાદ થોડા સમય એવું લાગ્યું હતું કે ભાઈ જે હુમલાઓ છે એ ઓછા પડી ગયા હતા, પરંતુ ફરીથી પણ આ સ્થિતિ ઉભી થઈ છે. અને હમણાં જ કર્નલ સાહેબે કીધું એ રીતે કે ભાઈ પાકિસ્તાનમાં સ્થિર સરકાર આવી એવી સ્થિતિ, મતલબ લોકશાહીની જે સ્થિર સરકાર છે એ આવી એવી સ્થિતિ હોય ત્યારે થાય ને, એવું સ્થિતિ થશે નહીં. તો શું લાગે છે કે સર્જિકલ સ્ટ્રાઇક વારંવાર આપણે કરવી પડશે કે યુદ્ધના એંધાણ પણ આપણે યુદ્ધ માટે પણ તૈયાર રહેવું પડશે? ભૂતકાળ આપ જોશો તો પાકિસ્તાન સાથે આપણા ત્રણેક યુદ્ધ તો થયેલા છે, એટલે સર્જિકલ સ્ટ્રાઇકથી ફૂલસ્ટોપ થઈ શકે એવું પાકિસ્તાન સાથે તો ક્યારેય શક્ય છે નહીં. બિલકુલ, પાકિસ્તાનની જે દાનત છે એ શરૂઆતથી જ ખોરી છે અને આપણને શાંતિથી રહેવા દેશે નહીં અને શાંતિ ચાહશે નહીં. એટલે હંમેશા ટીટ ફોર ટેટનો જ જવાબ હોઈ શકે આવી ભાષામાં. અને હિન્દુસ્તાન સામે પાકિસ્તાનને ટકવું એ શક્ય જ નથી. બિલકુલ, અને આપ ભૂતકાળના જે યુદ્ધો જોશો તો પણ જે સમય મર્યાદામાં છે, એક તો પશ્ચિમનો ભાગ એમને ખોયો 71 વોરનો જે ટાઈમ જોવો આપ, અને ત્યાર પછી અને ત્યાર પહેલાના પણ એમને હંમેશા ભોગવેલું જ છે કે નુકસાન સહન કરેલું છે. બિલકુલ, એટલે આ રીતે આપ જોવો તો સર્જિકલ સ્ટ્રાઇક એ પૂર્ણવિરામ નથી, પૂર્ણવિરામ નથી, યુદ્ધનો એલાન હોવું જોઈએ. બિલકુલ સુધીરભાઈ, સંક્ષિપ્તમાં કારણ કે સમયનો અભાવ છે, શું માનો છો કે પાકિસ્તાન અને ભારત છે એના સંબંધો આગામી સમયમાં સુધરી શકશે? કારણ કે જે રીતે માહોલ છે એ દિવસે ને દિવસે બગડી રહ્યું છે. મને લાગે છે જેમ જેમ ભારતની શક્તિ વધતી જશે એમ એમ પાકિસ્તાન ઠંડુ પડતું જશે, વગર યુદ્ધ થયે પણ પરિસ્થિતિ સુધરશે એવું મને લાગે છે. કારણ કે પાકિસ્તાન અત્યારે હેઠું પડી રહ્યું છે, ભારત મજબૂત થઈ રહ્યું છે. બિલકુલ બિલકુલ, આપે સમયનો અભાવ છે. આપ ત્રણે મહાનુભાવ સુધીરભાઈ, એનડી ગોયલ સાહેબ અને કર્નલ જાની સાહેબ, ત્રણેયનો આભાર. દર્શક મિત્રો, જે રીતે મહામંત્રમાં આપણે ચર્ચા કરી કે ભાઈ પાકિસ્તાન છે એ પાકિસ્તાન વારંવાર સુકામ હુમલા કરી રહ્યું છે, એના ત્રણ કારણો છે. એક તો પાકિસ્તાનની લોકશાહી સરકાર છે એ સંપૂર્ણ સ્થિર સરકાર નથી. પાકિસ્તાનની સરકાર છે એ ક્યાંક ને ક્યાંક
આતંકવાદી અને લશ્કરના દબાવના છે, એટલા એના કારણે જ આ સ્થિતિ ઊભી થાય છે. છેલ્લે આના કારણે પાકિસ્તાનના જે મામલો છે એના કારણે ભારત છેલ્લે ઘણા સમયથી ભોગવી રહ્યું છે. આના ઉપર ક્લોઝિંગમાં હું એક કવિતા કહેવા માંગીશ. જબ ભારત કી સીમા મેં કુછ આતંકી ઘુસ આતે હૈ, કુછ આવામ કે બેકસૂર કુછ સૈનિક શહીદ હો જાતે હૈ, રુધિર તડપ ઉઠતા હૈ જબ ઉઠતી હૈ જ્વાલા, હર ભારતવાસી કી આંખો મેં ફિર એક સર્જિકલ હોતા હૈ, તબ વો દગાબાજ થરાતે હૈ, પ્રાણ ત્યાગ દેતી હૈ વિરહ મેં કોઈ માં, અપને ટૂટને લગતી હૈ આપસ વિકાસ કી સબ કસમે, સાથ છોડને લગતે હૈ જબ સભી ઉસ પાપી કા, ઓર ડર જાતા હૈ વો ગિધડ જબ શેર યહાં ગુરાતે હૈ. તો આજ રીતે ફરીથી નવા વિષય નવા સબ્જેક્ટ સાથે મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.